સવાલ કોને છે? આપણો સવાલ એ છે કે આ ભાજપની સરકારમાં પહેલા રેશન કાર્ડમાં પહેલો બધું માલ આપતા, તેલ ખાંડ, આ સરકાર આવી ભાજપ સરકાર પછી બધું બંધ કરતી રેશન કાર્ડમાં દેવાનું, માત્ર બીપીએલ કાર્ડ ને એપીએલ કાર્ડ ને બધું દેવાનું. બીપીએલ કાર્ડ માં બી ભ્રષ્ટાચાર છે, બીપીએલ કાર્ડ માં. વિજયભાઈ, આ મહત્વનો મુદ્દો છે કે બીપીએલ કાર્ડ વાળાને જ બધું મળે છે, અન્ય કાર્ડ વાળાને મળતું નથી. જે બીપીએલ કાર્ડ ની અંદર સુવિધાઓ આપવામાં આવતી હોય એ બીપીએલ કાર્ડ ને મળે, જયારે એપીએલ કાર્ડ ની અંદર જે સુવિધાઓ આપવામાં આવે એ એપીએલ ને મળે. પોરબંદર જિલ્લાની જ આપણે વાત કરીએ તો બારમાસી બંદર કોંગ્રેસ પાર્ટી લાવી, એરપોર્ટ કોંગ્રેસ પાર્ટી લાવી હતી, પોલિટિકલ કોંગ્રેસ પાર્ટી લાવી હતી, હોટલ ફેક્ટરી પણ કોંગ્રેસ જયારે શાસન ઉપર હતા ત્યારે એમયુ કરવા માટે એમયુ. આજે આજે એક પણ 70 વર્ષમાં એક ઉદ્યોગ કે એક મુદ્દો છે. વિજયભાઈ, પોરબંદર ના વિકાસ ને માટે રાજ્ય સરકાર કામ કરે છે, બે મત ના, અને આજે તારીખે કામ થઈ રહેલા જે કોઈ કામ કરેલા છે એ ભાજપ સરકાર ના રાજમાં થયેલા છે. બાકી તમે એવું કહેતા હોય કે કોંગ્રેસે કરેલું છે તો 95 ની સાલ પહેલા પોરબંદર ની અંદર કોઈ વિકાસ ના કામ શક્ય જ નહોતા, કારણ કે ગુંડાગીરીએ માજા મૂકી હતી ભાઈ. 95 ની સાલ પહેલા કોઈ પોરબંદર ની અંદર કામ શક્ય નહોતા, 95 ની સાલ પછી ભાજપ સરકાર ના રાજમાં જ પોરબંદર ની અંદર કામ થયેલા છે. મનસુખભાઈ, આજે આ પોરબંદર એ મહાત્મા ગાંધી ની ભૂમિ છે, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી નું જન્મસ્થાન છે. આજે કોંગ્રેસ હલો આજે પોરબંદર એ મહાત્મા ગાંધી ની જન્મભૂમિ છે. આજે અહીંયા પર્યટકો ખરેખર ખૂબ જ આવવા જોઈએ છે. ભાજપ અને બધાના પ્રશ્નો થોડો વ્યાજબી પણ છે કે ભાઈ શા માટે બોંદરી કે કોંગ્રેસના સાથી નીતિ કે બંદર કોંગ્રેસે બનાવ્યું તો બંદર નો વિકાસ ક્યાં ભાઈ? બીજી વાત, કેન્દ્ર સરકાર ભાજપ ઉપર આક્ષેપ કરે છે. આજે બંદર ની હાલત જોવો, સુભાષનગર વિસ્તારમાં જાઓ ત્યાં વિકાસ છે પોરબંદર લોકસભાનો. એક બંદર ની દરેક ડિસ્ટ્રિક્ટ સુભાષનગર ના એક ઘરમાં આવે છે, તો એના માટે કોણ જવાબદાર છે? આની પહેલા કોંગ્રેસમાં બી હતા એ વિઠ્ઠલભાઈ, આજે ભાજપમાં બી છે અને કોંગ્રેસ સરકાર બી કેન્દ્રમાં છે, તો ઇન્ટરનેશનલ એરપોર્ટ પર શા ના આવ્યું? આજે ઇન્ટરનેશનલ એરપોર્ટ શું કામ નથી બન્યું? આજે ટ્રેન ની સુવિધા શું કામ નથી? એ બી કેન્દ્ર શાસિત છે. અમે ભ્રષ્ટાચાર, મનસુખભાઈ પોતે આ કટલામાં પક્ષ લઈને આવ્યા છે, અને આ પાર્ટી અત્યારે કે દિલ્હીમાં જે કન્ડિશન આપણે આપની જોઈ બધા બરોબર છે, તો એના જે લીડર છે એ જો દિલ્હીમાં રાજીનામું મૂકીને બેસી જતા હોય તો અહીં શું બરોબર? આપનો શું ભરોસો? અને આ પ્રશ્ન બરાબર, એક મિનિટ સાંભળો. એક વસ્તુ એભાઈએ કીધું કે મનસુખભાઈ કયા કેટલા પક્ષ માં આવ્યા, પ્રશ્ન બરાબર સમજો છો ને? બિલકુલ બરાબર. એક વસ્તુ સમજો કે મનસુખભાઈ હજી સારા છે, એક બાજુ કુવો છે, એક બાજુ ખાઈ છે, એ લોકો શું બતાવી તમને ખબર? અમે હાથ જોડીને નમ્રતાપૂર્વક બધે કામ કરાવીએ છીએ. આ એ આપ આદમીની ખાસિયતતા, આ આદમીની ખાસિયતતા છે. અને તમને આજ નહીં, ભવિષ્યનું ભારત શુદ્ધ અને પવિત્ર બનાવવું હોય, ગુનાહિત પ્રવૃત્તિ દૂર કરવી હોય, ભ્રષ્ટાચાર દૂર કરે, તો આપ વિગર તમારો ઉદ્ધાર કોઈ પ્રજાનો હું નથી માનતો. હોય શકે અને ભવિષ્ય બતાવશે આપ આદમી શું કરી શકે, ભવિષ્ય બતાવશે. ત્રણેય સાથી મિત્રોને એ કહેવાનું છે કે કેજરીવાલે રાજીનામું શા માટે આપ્યું? બીજા હા, તો આ પોરબંદરના વિકાસો શા માટે થઈ ગયેલા છે? અત્યારે રાણા, અત્યારે સિમેન્ટ ફેક્ટરી, જૂની સિમેન્ટ ફેક્ટરી, નવી સિમેન્ટ ફેક્ટરી, ફિટાઇટ બોલનટ, યુનિમેક બેરિંગ, આટલા ઉદ્યોગો શા માટે બંધ કર્યા? ઘણા બધા ઉદ્યોગો જે મૃતપાય સ્થિતિમાં જોવા મળે છે એ માટે જવાબદાર કોણ? વિજયભાઈ, અને આપનો સવાલ સંભળાતો નથી. ઘણા બધા ઉદ્યોગો શરૂઆતમાં હતા પણ હાલમાં સ્થિતિ મૃતપાય જેવી છે, તો એ ઉદ્યોગોને ચાલુ કરવાની જવાબદારી કોણ? પોરબંદરની અંદર ઉદ્યોગો છે જ ભાઈ, જીઆઈડીસી ની અંદર ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ જે છે, ડેવલપમેન્ટ કોર્પોરેશન, પોરબંદરની અંદર પહેલા એક જીઆઈડીસી અસ્તિત્વમાં હતું, આજની તારીખે બે જીઆઈડીસી અસ્તિત્વમાં છે, અને ત્યાં લઘુ ઉદ્યોગ અને મોટા ઉદ્યોગો અસ્તિત્વમાં છે કે જે ચાલુ અવસ્થામાં જ છે. સામંતભાઈ, શા માટે હજી નાના ઉદ્યોગોની વાત કરો તો ગુજરાત સરકારની નીતિ નાના ઉદ્યોગો તરફ છે જ નહીં. વિજયભાઈને ખુદને હું પૂછું કે પોરબંદરમાં 3 ઉદ્યોગનગરો છે. ગુજરાતની કોંગ્રેસની સરકારે મિયાણી ઉદ્યોગનગર બનાવ્યું. આજે મિયાણી ઉદ્યોગનગરમાં આખી જમીન લોકો હડપ કરી ગયા છે, ત્યાં અત્યારે જમીન અસ્તિત્વમાં નથી.
વનાણા ઉદ્યોગનગર કોંગ્રેસની સરકારે બનાવ્યું. વનાણામાં ફક્ત ને ફક્ત 4 કે 5 ઉદ્યોગો છે, આખું ઉદ્યોગનગર ખાલી પડ્યું છે. પોરબંદરના પાદરમાં ઉદ્યોગનગર છે, ત્યાં 90% ઉદ્યોગો બંધ થઈ ગયા છે. આ સરકારની નીતિ અદાણી અને એના ઉપરના લેવલના લોકો માટે છે, નાના લોકો માટેની નીતિ નથી. કોઈ લઘુ ઉદ્યોગ પોરબંદરમાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર જીઆઈડીસી યુનિટો તમે જઈ આવો, એ સુરતમાં જાઓ કે રાજકોટમાં જાઓ, તમામ જગ્યાએ જીઆઈડીસીમાં નાના ઉદ્યોગો બંધ થઈ ગયા. એક સવાલ, ગુજરાતમાં ગુજરાત સરકાર, હું જિલ્લાની જ વાત કરું છું, પેલા મારો પ્રશ્ન સાંભળો. જયારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે અમારા ઘેડ વિસ્તારની અંદર મબલક ચણાનો પાક ઉતરતો અને દવા છાંટવા માટે રાજ્ય સરકાર અમને પ્લેનની સુવિધા આપતી. હવે હમણાં જ મેં જયારે ચણા પુષ્કળ પ્રમાણમાં આ વર્ષે થયા છે અને વરસાદ પણ સારો હોય ત્યારે પ્લેનની માગણી કરી, તો એમના જ એગ્રીકલ્ચર મિનિસ્ટરે અમને એવો જવાબ આપ્યો કે અમારી આ વર્ષે કે કોઈ ચણાની અંદર બગાડ આવ્યા નથી, કોઈ જીવજંતુ પીડ્યા નથી. પણ સાચી વાત તો એ છે કે ગુજરાત સરકારે પ્લેન જ વેચી નાખ્યો, અત્યારે પ્લેન એની આગળ હાજર નથી. વિજયભાઈ, આ ખેડૂતોનો સવાલ, આજની તારીખે પણ ઘેરની અંદર આ વર્ષે પાકનું પ્રમાણ જોવા જાવ, મેં પહેલા જ કીધું છે કે ખેતીવાડીને લગતી પોરબંદર જિલ્લાની અંદર કોઈ પણ નિપજ જે છે એ ગત વર્ષ કરતા 20% કરતા વધારે છે. એ જ સાબિત કરી બતાવે છે કે પોરબંદરની અંદર આવી કૃષિને લગતી કોઈ પણ સુવિધા ન આપવામાં આવી હોય એવું બનેલું જ નથી. એક એક મહત્વનો સવાલ છે કે ક્યાંક ને ક્યાંક આ જિલ્લાને મનસુખભાઈ શું મળવું જોઈતું હતું, કેમ હજુ સુધી મળ્યું નથી? ખરેખર આ જિલ્લાનો વિકાસ થયો જ નથી. જ્યારથી ભારત આઝાદ થયું ત્યારે કોંગ્રેસ બી ના સંસદ બી રહી ચૂક્યા છે, ભાજપના બી સંસદ રહી ચૂક્યા છે, પરંતુ વિકાસ થયો નથી. સવાલ એ છે કે હજુ આપના સાંસદ ચૂંટીને જો જીતાઈ આવે તો એવા બે કામ કયા છે જે કરવા માંગશે, હજુ બાકી છે? સર્વપ્રથમ તો બંદરને લગતી જે કઈ સુવિધાની અંદર ક્યાંય પણ ઘટાડો હોય આજની તારીખે, જરૂરિયાત હોય તો એ સુવિધા, ત્યારબાદ રેલવેની અંદર જે કઈ સુવિધા ઘટે છે એ આપવા માટેના પ્રયત્નો, એ ઉપરાંત એરપોર્ટ ને લગતી જે કઈ સુવિધા, એક જ ફ્લાઇટ છે એની જગ્યાએ વધારે. સામંતભાઈ, સામંતભાઈ, બે કામ એવા કયા જે કરવા માંગશે આપના સાંસદ જો ચૂંટાઈને આવે તો? પોરબંદરના કામો, આ બધી વિકાસની વાત છે તો અવરી જ ચાલતી રહી, અને વિકાસ છે ક્યાંય વણસાઈબો રહે નહીં. અહીંયાનો ભાઈ વિજયભાઈએ કીધું કે 20% ખેતીનો પાક વધારે છે, એ મહેરબાની કુદરતની છે, કુદરતે મહેર કરી છે એટલે પાક સારો થયો છે, આમાં ગુજરાત સરકારનો ક્યાંય રોલ આવતો નથી. મનસુખભાઈ, આપની પાસે કોઈ જાદુ ચિરાગ હશે? ના, બે કામ બતાવું કે કયા કરવા યોગ્ય છે. બંદરના જે પરિસ્થિતિ સર્જાણી છે, ચાહે કેન્દ્ર સરકારો કે ભાજપ છે, એ કરવાની જરૂર છે. માછીમારોનો પ્રશ્ન હલ કરવાની જરૂર છે. બીજો પ્રશ્ન કે ખેડૂતોને પૂરતી વીજળી આપવી જરૂરી છે. આ બે કામ ગોઈબી સરકાર કરશે એ લોકપ્રિય થશે અને એનો અદુવા મળશે ખેડૂતોની અને બંદરના માછીમારોની. બિલકુલ. સાવંતભાઈ, એક અંતિમ સવાલ આપની પાસે, હજુ આ જિલ્લાના લોકોને શું મળવું જોઈએ, કામ એવું છે કે જે બાકી રહી ગયું છે? આ જિલ્લાના લોકોને છેલ્લા 10 વર્ષથી સારા ચોમાસાને કારણે, કુદરતની મહેરને કારણે ફાયદો મળ્યો છે. જો ગુજરાતની સરકાર આ જિલ્લાના ખેડૂતોને ઇલેક્ટ્રિસિટીના કનેક્શનો વહેલામાં વહેલા આપે અને 8 કલાકને બદલે ઓછામાં ઓછી 16 કલાક લાઇટ આપે તો આ જે વિકાસ થયો છે એના કરતા ડબલ વિકાસ થાય છે. દર્શક મિત્રો, તમે આજે વાત કરી પોરબંદર જિલ્લાની, પરંતુ હજુ ઘણા એવા પ્રશ્નો બાકી છે જે નેતાઓએ કરવાના બાકી છે અને હજુ ઘણા એવા સવાલો બાકી રહી ગયા છે. એ ફરી ક્યારેક મળીશું ત્યારે આ સવાલોનો સિલસિલો યથાર્થ રાખીશું. આજે રજા આપશો, પરંતુ આપ જોતા રહો જન સંસદ. કાર્યક્રમના પ્રાયોજક માસ ફાઇનાન્સ લિમિટેડ, ધ પાવર ઓફ ડિસ્ટ્રીબ્યુશન, વોલ્વો ઓટોબોટ્સ, સાંઘી સિમેન્ટ, આપના સ્વપ્નોને આપે નક્કર સ્વરૂપ.